હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણા રસોડે અમદાવાદના માણેકચોકની એક સ્પેશિયલ ડિશ બનવાની છે. એક હિન્ટ આપી દઉં, એમાં એક ફાસ્ટ ફૂડ છે અને એને આઈસ્ક્રીમ સાથે એનું કોમ્બિનેશન કરવામાં આવે છે, જે આપણને શીખવવાના છે જિગીશા મોદી. આવો એમને બોલાવી લઈએ. કેમ છો જિગીશાબેન? મસ્ત. તમે કેમ છો? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. જ્યારે અમદાવાદના ખાણીપીણીની વાત આવે ને એટલે આપણા મગજમાં સૌથી પહેલાં જે જગ્યા આવે છે માણેકચોક. અને માણેકચોકની એક સ્પેશિયલ વસ્તુ છે એ આજે આપણા રસોડે બનવાની છે. એ કઈ છે? આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ચોકલેટ આઈસ્ક્રીમ સેન્ડવિચ. માણેકચોકની ખૂબ જ પ્રખ્યાત, જે તે અગાઉ જ કહ્યું એ પ્રમાણે. આપણે એના ઇન્ગ્રીડિયન્ટ જોઈ લઈએ. બ્રેડ છે, છીણેલી ચીઝ છે, વેનીલા આઈસ્ક્રીમ છે, નટેલા સ્પ્રેડ છે, આ ચોકલેટની છીણ છે, ચોકલેટને છીણી લીધેલી છે, અને બટર છે. ઓકે, તો ચોકલેટ આઈસ્ક્રીમ સેન્ડવિચ બનવાની છે. એના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. ચોક્કસ. સૌ પહેલાં આપણે આ બ્રેડ લઈશું. અત્યારે આપણે આ બ્રેડ યુઝ કરી છે. આ આપણે ઈચ્છીએ તો બ્રાઉન બ્રેડ પણ યુઝ કરી શકીએ. ઓકે, થોડું હેલ્ધી વર્ઝન એમ. બટર લગાડીએ છીએ. ઉનાળામાં આ સેન્ડવિચ જો બાળકોને આપીએ ને, મજા પડી જાય. મજા પડી જાય. બાળકોથી લઈને મોટા સુધી બધાને મજા પડી જાય. એકદમ સાચી વાત. સેન્ડવિચ એક ફેમસ ફાસ્ટ ફૂડ છે, એટલે સેન્ડવિચ કોક જ એવું જેને સેન્ડવિચ ના ભાવતી હોય અને એની સાથે આઈસ્ક્રીમ કોમ્બિનેશન હોય ને ચોકલેટ હોય, એટલે પછી તો મજા પડી જાય. મજા. એટલે બાળકોને ગમતી બધી જ વસ્તુ છે. ચોકલેટ છે, ચીઝ છે, આઈસ્ક્રીમ છે અને બ્રેડ છે. એટલે એનાથી વિશેષ કશું ના જોઈએ. અને ખરેખર આપણે કહીએ છીએ પણ નાના મોટા બધાને ચોકલેટ તો ભાવતી જ હોય છે. એવું નથી કે ખાલી બાળકોને ભાવે. બટર આપણે ત્રણે ઉપર લગાડી દીધું છે. હવે આપણે એ ત્રણે ઉપર નટેલા સ્પ્રેડ કરી દઈશું. અત્યારે આપણે આમાં વેનીલા ફ્લેવરનો આઈસ્ક્રીમ લીધો છે. આના સિવાય કોઈ આઈસ્ક્રીમ લઈ શકાય? ચોકલેટ લઈ શકાય છે, પણ મેં અહીંયા વેનીલા એટલા માટે યુઝ કર્યો છે કે ચોકલેટ પછી બહુ જ ચોકલેટી થઈ જાય છે. ઘણાને વધારે પડતું ચોકલેટ ના ભાવતું હોય તો આ વેનીલા છે ઓપ્શન. અધરવાઇઝ ચોકલેટ આઈસ્ક્રીમ લેવાની. હા, આપણે ચોકલેટ સ્પ્રેડ લીધું છે, પછી છીણ લીધું છે ચોકલેટ, એટલે વધારે પછી ચોકલેટી, બહુ ચોકલેટી થઈ જાય. અને ઘણાને એવું નથી ભાવતું હોતું. એટલે આ તો ટોટલી તમારી ચોઈસ ઉપર છે. તમે ઈચ્છો તો વેનીલા યુઝ કરો, તમે ઈચ્છો તો ચોકલેટ. ચોઈસ કરતાં બી હું એવું કહું કે ઘરમાં જે અવેલેબલ હોય. હા, અને આની બીજી ખાસ વાત એ છે કે આમાં કોઈ ગેસનો ઉપયોગ નથી થતો, એટલે આ વસ્તુમાં તમે તમારા બાળકોને પણ ઇન્વોલ્વ કરી શકો. એમને બધું રેડી કરીને આપી દો અને ઇન્સ્ટ્રક્શન આપો કે આવી રીતે કરવાનું છે, તો એ બનાવશે પણ. અને આટલી સરસ વસ્તુ હશે તો એમને ખાવાની પણ મજા, ખાવાનો પણ આનંદ આવશે. અને બેઝિકલી એવું કહીએ કે બાળકોને જો રસોઈમાં ઇન્ટરેસ્ટ ઊભો કરવો હોય ને તો આવું નાનું નાનું કરીએ ને તો એ લોકોને ગમશે. આ નટેલા સ્પ્રેડ થઈ ગયું છે. હવે એક સ્લાઇસ ઉપર આપણે ચોકલેટની છીણ મૂકીશું. આ ચોકલેટની છીણને બદલે આપણે વર્મિસેલી બી યુઝ કરી શકીએ છીએ. ચોકલેટના પેલા જે નટ્સ આવે છે એ પણ તમે યુઝ કરી શકો છો. વનીલા આઈસ્ક્રીમ છે. આમાં કોઈ માપનું બંધન નથી. તમારે ગમતી રીતે તમે એનો યુઝ કરી શકો છો. હવે જે બેના ઉપર આપણે મૂક્યું છે એની ઉપર આપણે થોડી થોડી ચીઝ એડ કરી દઈશું. આ જે પ્લેન નટેલા વાળું ચોપડેલું છે ખાલી એનેથી આને કવર કરી દઈશું અને આ આખી સેન્ડવિચને આની ઉપર મૂકી દઈશું. રાઈટ. હવે આ આખું પ્રિપેર થઈ ગયું છે આપણું. તમે ઈચ્છો એ શેપમાં તમે કટ કરી શકો છો એને.
હું ટ્રાયેંગલ લઉં છું, તમે સ્ક્વેર પણ કરી શકો છો. બનતા બનતા જ બાળકો નક્કી કરી લેશે કે આમાંથી કયો પીસ મારો. હવે આપણે એને સર્વ કરી લઈએ. ટેસ્ટી તો છે જ પણ ક્વિક પણ છે, ફટાફટ બની જાય. એકદમ જલ્દી. આ રીતે સર્વ કર્યા પછી ઉપરથી ચીઝ આપણે એના પર નાખી દઈએ. આ ટોટલી ઓપ્શનલ છે. તમે વેઇટ વોચર હો તો તમે ના નાખો તો કઈ શું. ફાઇન, તો રેડી છે આપણી ચોકલેટ આઈસ્ક્રીમ સેન્ડવિચ. તો સરસ મજાની ચોકલેટ આઈસ્ક્રીમ સેન્ડવિચ રેડી છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જિગીશાબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને અમારા દર્શકોને સરસ મજાની અને આખા અમદાવાદમાં જે ફેમસ છે એવી ચોકલેટ આઈસ્ક્રીમ સેન્ડવિચ શીખવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. હું પણ તમારો આભાર માનું છું કે મને અહીંયા તમે ઇન્વાઇટ કરી અને આ બનાવવાનો મને મોકો આપ્યો. થેન્ક યુ. થેન્ક યુ. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.